સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ
जुष्टो मोक्त गणैर्निजाक्षर पदे देव्याकृतिः सादरम् यो भक्तो प्रकटी बभूवदयया धर्माज्जनः श्रेयसे अत्रोन्मूलयितुं त्वधर्ममवितुम् साधुश्च धर्मं शुभम् ध्यायेतं हरिमेश्वरेश्वरमहम् सद्बुद्धिदं सर्वदा सद्बुद्धिदं सर्वदा ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरि कृष्णाय नमो नमः। ॐ श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण। आज तारीख 12/4/2026 विक्रम संवत 2082 चैत्र वद दशम रविवार। आज रविवार એટલે આપણે સંધ્યા સભા, તો સંધ્યા સભા પણ રાબેતા મુજબ થશે, તો દરેક હરિભક્તોએ ખાસ સંધ્યા સભાનો પણ લાભ લેવો। વચનાગત ગરડા અંત્ય પ્રકરણનું 19મું આજે શરૂ કરવાનું છે। 18મા વચનાગતનો સાર શું હતો? महाराज કોઈ વખત સપના ન દેખાય જેવા પ્રશ્નો જોવા મળે છે તો વધુ શું કરવાનું છે? અમારે તો પૂર્વજન્મનું કર્મ છે, પૂર્વ કર્મ હોય તો એને જોડે એવું થાય છે। ત્યારે આનંદ છે પૂછ્યું, આનંદ સાર્થમાં સમય કે અમારા પૂર્વજન્મનું ક્યાં સુધી મહારાજ કે
જ્યાં સુધી સર્વનું સમાધાન થયું ત્યાં સુધી સંતનું સમાધાન કરે તો ધીરે ધીરે રાષ્ટ્રની જીવન થઈ જાય અને એ લોકોને બરાબર અનુભવ છે એકાબીમાં કઈ રીતે અને રાષ્ટ્રના સ્વીકારી હોય દેવાસનિક થઈ હોય લોકોને એકાબીમાં નથી એકાબીમાં લખેલ હોય અને વિશે પણ ભોગવે છે ભગવદ્ થાય એમાં ભગવાનનું સમજ જોઈએ ભગવાનનું સમજ ભગવાનની આજ્ઞા કરીને મંદિરનું પ્રવૃત્તિ કરી જોડાયા સ્વામિનારાયણ. 18મા વચનામૃતમાં મહારાજે કીધું કે જીવ જેટલો પ્રીતિપૂર્વક ભગવાન અથવા તેના એકાંતિક ભક્તમાં જોડાય તેટલી વાસના જીર્ણ થાય છે. દેહને દેહના સંબંધીમાંથી જોડાવાથી જીર્ણ થાય વધે. ખબર તો બધી પડે છે ખબર તો પડે છે પણ તો જીવ ભગવાનમાં જોડાતો નથી. વાસના છૂટ્યા પછી પરમેશ્વરની આજ્ઞાએ સત્સંગના પોષણ માટે દેહાભિમાન પણ થોડું રાખ્યું જોઈએ અને પંચ વિષય પણ ભોગવ્યા જોઈએ, પણ કેવી રીતે? ભગવાનની આજ્ઞાએ કરીને. વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું 19. સ્વામિનારાયણ. સંવત 1884 શ્રાવણવદી 13ને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા કાચરના દરબારમાં આથમણે બાર ઓરડાની ઓસરીએ ઢોળિયા ઉપર ગાદી તકિયા નંખાવીને વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે મોગરાના અને કર્ણિકારના પુષ્પના હાર વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ મંડળ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જેણે સંસારનો ત્યાગ કર્યો હોય એવા જે હરિભક્ત તેને બે કુલક્ષણ છે. ત્યાં સત્સંગને વિશે શોભવા દેતા નથી. તેમાં એક તો કામના અને બીજી પોતાના કુટુંબીને વિશે પ્રીતિ. અને બે કુલક્ષણ જેમાં હોય તે તો અમને પશુ જેવો જણાય છે. તેમાં પણ જેને પોતાના સંબંધીમાં વધુ હેત હોય તેનો તો અમારે અતિશય અવગુણ આવે છે. માટે જેણે સંસાર ત્યાગ કર્યો હોય તેને તો લેશ માત્ર પણ પોતાના સંબંધી સાથે હેત ન રાખવું જોઈએ. શા માટે? જે પંચ મહાપાપ છે તે થકી પણ દેહના સંબંધીમાં હેત રાખવું તે વધુ પાપ છે. માટે જે ભગવાનનો ત્યાગી ભક્ત હોય તેને તો આ દેહ થકી અને દેહના સંબંધી થકી પોતાનું ચૈતન્ય જુદું જાણવું જોઈએ. જે હું તો આત્મા છું અને મારે કોઈ સાથે લેશ માત્ર સંબંધ નથી અને આ દેહના સંબંધી છે તે તો 84 લાખ જાતની હારે ગણ્યા છે. અને તે સંબંધીને સત્સંગી જાણીને તેનું મહાત્મ્ય સમજવા જાય તો એક તો સંબંધનું હેત જ હોય ને વળી તેનું હરિભક્તપણાનું મહાત્મ્ય સમજે. પછી ભગવાનને ભગવાનના ભક્તથી સંબંધીમાં વધુ હેત બંધાઈ જાય છે. માટે જેમાં સ્વાભાવિક હેત રહ્યું છે એવા જે પોતાના સંબંધી તેને હરિજન જાણી અને જો તેમાં હેત કરે તો તેનો જન્મ ખરાબ થઈ જાય છે. અને વળી દેહનો સંબંધી ન હોય પણ જે પોતાની સેવા ચાકરી કરતો હોય તેમાં પણ સ્વાભાવિક હેત થઈ જાય છે. માટે જે સમજુ હોય તેને પોતાની ચાકરી કરતો હોય ને તે હરિભક્ત હોય તો પણ તેને વિશે હેત ન રાખવું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સંવત 1884 શ્રાવણવદી 13નો દિવસ. શ્રીજી મહારાજ
શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર ગાદી તક્યા લંકાવીને વિરાજમાન છે. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે. કંઠને વિશે મોગરા અને કર્ણિકારના પુષ્પના હાર વિરાજમાન છે અને પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી છે. શ્રીજી મહારાજનું કૃપા વચનામૃત છે. વિશેષ કરી અને ત્યાગીઓ માટે છે. એટલે તમને ખૂબ મજા આવી જાય કે આપણે તો આમાંથી કઈ લેવાનું નથી, આ તો બધું સાધુનું છે, આપણે તો જેમ રહેતા હોય એમ રહેવાનું છે, આપણે દેહના સંબંધીમાં હેત રાખીએ તો કઈ વાંધો નથી, આ તો સાધુ માટે કીધું છે, બરાબર ને? પણ અંત્યનું 38મું આવવા દો, ત્યારે બધી વિશેષ વાત કરશું. એવું નથી કે સાધુ માટે છે, આ બધા માટે વચનામૃત છે. મહારાજે સાધુ શબ્દ નથી વાપર્યો. અહીંયા શું શબ્દ વાપર્યો મહારાજે? જેણે સંસારનો ત્યાગ કર્યો એવા જે હરિભક્ત. શબ્દ સાધુ વાપરે નહીતર એવા સાધુ એમ લખે ને, સાધુ તો અહીંયા લખ્યું નથી. મહારાજે શું લખ્યું? એવા જે હરિભક્ત. અમે કપડાથી ત્યાગ કર્યો છે ને તમારે ધોળા કપડે ત્યાગ કરવાનો છે. ત્યાગ તો બે કરવાનો છે. અક્ષરધામમાં જવું હશે, મૂર્તિનું સુખ લેવું હશે તો આ બધા માટે છે, માત્ર સાધુ માટે નથી. સાધુને વિશેષ કરીને શા માટે કીધું? કે એને આશ્રીને અનંત મુમુક્ષુ જીવાત્માઓ રહેલા હોય છે. સાધુ જો પોતાના દેહના સંબંધીમાં હેત રાખે તો મુમુક્ષુનું કલ્યાણ બગડી જાય, એની સાથે જે જોડાણા હોય એનું કલ્યાણ બગડી જાય. એટલે અહીંયા વિશેષ કરી અને સાધુ ઉપર કીધું છે. પણ ત્યાગ તો બધાને રાખવાનો છે. જેને અક્ષરધામમાં જવું છે, મૂર્તિના સુખે સુખિયા થવું છે, એ બધા માટે આ વચનામૃત છે, માત્ર સાધુ માટે નથી. કે સંસારનો ત્યાગ કર્યો હોય, અમે કપડાથી ને કર્યો છે, કપડાથી કર્યો હોય પણ અંતરથી ત્યાગ ન થયો હોય તો શું કરવાનું છે ને? ત્યાગ તો બધા અંતરથી કરવાનો જ છે. ધોળા કપડા હોય કે ભગવા કપડા હોય, જેને ભગવાન પાસે જવું છે એને નિર્વાસનિક થયા વગર તો ચાલશે નહીં. અક્ષરધામમાં બેસાશે જ નહીં. એટલી વાસના હશે. શ્વેતદ્વીપમાં જો એક અવ્યક્ત સ્ત્રી સંબંધી રાગ થાય, ક્યાં? શ્વેતદ્વીપમાં. તો વાસુદેવ નારાયણ એને ક્યાં નાખી દે? બદ્રિકાશ્રમમાં ફેંકી દે. ત્યાંથી એક ખાલી અવ્યક્ત રાગ થયો હોય સ્ત્રી સંબંધી, તો વાસુદેવ નારાયણ શ્વેતદ્વીપમાં રહેવા દેતા નથી મુક્તને. ગોપાળાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે. આ કઈ અદર પદર વાત નથી. જ્યાંથી અને સીધો બદ્રિકાશ્રમમાં નાખી દે, શ્વેતદ્વીપમાં રહેવા દેતા નથી. તો અક્ષરધામમાં રહેવું હોય તો નિર્વાસનિક થયા વગર ચાલવાનું જ નથી. કે ચાલશે? કન્સેશન આપશે? ભરતજીને ન આપ્યું તો આપણને શું આપશે કન્સેશન? ભરતજી તો ઋષભદેવ ભગવાનના પુત્ર હતા. આપણે તો કઈ ભગવાનના પુત્ર છીએ નહીં, છે ને? એટલે નિર્વાસનિક તો બધાએ થવું પડશે. કે મહારાજ કે સંસારનો ત્યાગ કર્યો હોય એવા જે હરિભક્ત, તેને બે કુલક્ષણ છે, ત્યાં સત્સંગને વિશે શોભવા દેતા નથી. કુલક્ષણ એટલે અયોગ્ય સ્વભાવ. એમાં એક તો કામનામાં બધું આવી જાય. કોઈ પણ ભોગ્ય પદાર્થની ઈચ્છા, પ્રકૃતિથી લઈ અને તૃણ પર્યંત જેટલા પણ વિષયો છે એ બધા વિષયોને પ્રાપ્ત કરવાની ઈચ્છા છે, એ કામના. વિશાળ શબ્દ છે એનો. અને બીજી પોતાના કુટુંબીને વિશે પ્રીતિ. આ બે કુલક્ષણ જેમાં હોય તે તો અમને પશુ જેવો જણાય છે. જુઓ મહારાજે શું કીધું? મનુષ્ય યોનિમાંથી કાઢી નાખ્યો, એને ક્યાં બેસાડી દીધો? સીધા એને પશુ યોનિમાં નાખી દીધો. એટલે આ બે કુલક્ષણ છે એને સત્સંગમાં શોભવા દેતા નથી. સાચો મુમુક્ષુ હોય ને ખબર પડે, બાકી તો ક્યાં અત્યારે કોઈને ખબર પડે છે? જેટલા ભગવા એટલા ભગવાન, બરાબર ને? એટલે આ બધી વસ્તુ ખબર ન પડે. એ તો જે શાસ્ત્ર વાંચે, ભણે, કથા વાર્તા સાંભળે એને ખબર પડે
પણ બીજાને ખબર પડે નહીં. કે મહારાજે પશુ જેવો શા માટે કીધો? પશુઓ છે એ પોતાના બચ્ચાઓમાં પ્રેમ કરે છે ને. વાંદરું હોય એનું બચ્ચું હોય, જો એને વળગીને જ રહે, છૂટું ના પડે. ગમે ત્યાં જાય તો એને પકડીને જ રહે, જ્યાં સુધી મોટું ના થાય ત્યાં સુધી એની માવજત કર્યા કરે. એટલે પશુઓને પોતાના બચ્ચામાં અને બચ્ચાને માતા પિતામાં સ્નેહ હોય છે. એટલે એમાં કોઈ સકારણતા કે વૈચારિકતા હોતી નથી. પણ મનુષ્યમાં ગૃહસ્થાશ્રમમાં એકબીજામાં સકારણતા હોય છે. શું સકારણતા હોય છે? કે છોકરાઓ અમારું વૃદ્ધાવસ્થામાં પાલન પોષણ કરશે, અને પુત્રને શું હોય છે? માતા પિતાનો વારસો અમને મળશે, છે ને. આ સકારણતા હોય છે. બેને અન્યોન્ય એકબીજાનો સ્વાર્થ છે. એકને પાલન પોષણનો સ્વાર્થ છે ને એકને વારસાનો સ્વાર્થ છે. કે માતા પિતાની સેવા નહીં કરીએ તો અમારા નામે કરી દેશે નહીં, છે ને. અને જે બધું કરી દે એની હાલત પછી કોના જેવી થાય? ઓલા વિજયપત સિંઘાનિયા જેવી થાય. રેમંડના માલિક હતા ને, વિજયપત સિંઘાનિયા. કેટલું મોટું નામ! કેટલું મોટું નામ હતું એનું! રિલાયન્સ કરતા, મુકેશ અંબાણી કરતા એનું મોટું મકાન હતું. વિચાર કરો. JK હાઉસ મુંબઈમાં છે, અલ્ટા માઉન્ટ. આપણા ઘરે ભગત હતા અલ્ટા માઉન્ટ. અમે મુંબઈ જતા ત્યારે એના ઘરે રોકાતા. એની બાજુમાં જેન્ટિલિયા છે ને આ બાજુ JK હાઉસ છે. બે બાજુમાં એ અમે જ્યાં ઉતર્યા હતા, અને આ બાજુ સામે છે એન્ટિલિયા અને આ બાજુ JK હાઉસ હતું. આટલું મોટું મકાન વિજયપત સિંઘાનિયા એના છોકરાના બધું કરી દીધું, જે કાંઈ હતું એ. પછી શું કર્યું? છોકરાએ લાત મારી ને મર્યો. ત્યારે ભાડાના ઘરમાં મર્યો. એ વિચાર કરો. આટલું મોટું મકાન, આટલું મોટું એમ્પાયર હોવા છતાંય શું થયું? ભાડાના મકાનમાં મરવું પડ્યું. છોકરામાં સ્નેહ હતો, બધું કરી દીધું એના નામે, છોકરાએ મારી લાત. એટલે બહુ વિચારીને જે કાંઈ વ્યવહાર કરવો એ વિચારીને કરવો. બધું આપી ન દેવું, નહીતર આવી બધી હાલત થાય. એટલે છોકરાને શું હોય? પોતાના વારસાનો સ્વાર્થ હોય. એટલે આ સકારણતા છે. એટલે પશુઓમાં તો એવું હોતું નથી. જો પશુમાં તો કઈ એને કઈ વારસાની કઈ ચિંતા હોતી નથી, પાલન પોષણની. તોય એકબીજામાં એને સ્નેહ થાય છે. બિચારા મનુષ્યને તો સ્વાર્થને કારણે સ્નેહ થાય છે, પણ પશુઓને શું હોય છે? એમાં કોઈ એવી સકારણતા હોતી નથી. એટલે પશુઓ શું વિચારીને સ્નેહ કરતા છે ને. એટલે પશુ તુલ્ય કીધું એને. કાંઈ ઓલા વગર એનામાં સ્નેહ કરે એમ. ત્યાગી છે, એને બધું એકવાર છોડી દીધું, ત્યાગ કરી દીધું, પછી એને શા માટે સ્નેહ રાખવો જોઈએ દેહના સંબંધીમાં? એટલે મહારાજ કે એમાં અમને પશુતાના દર્શન થાય છે. જે સાધુ ત્યાગી થઈ અને પોતાના દેહના સંબંધીઓ સાથે સ્નેહ રાખે છે તો એમને પશુ જેવો જણાય છે. એટલે અહીંયા પશુ જેવો કીધો. એટલે કર્મ પાછળ ફળની ઈચ્છા રાખવી એને અહીંયા કામના નથી કીધી, પણ મુખ્યત્વે સ્ત્રી ભોગ સંબંધી જે ઈચ્છા છે એને મહારાજે અહીંયા કામના કહી છે. કે મહારાજ કે જેને પોતાના સંબંધીમાં હેત હોય તેનો તો અમારે અતિશય અવગુણ આવે છે, અને પંચ મહાપાપ છે એ થકી પણ એને અમે મોટું પાપ કહીએ છીએ. સત્સંગી જીવનમાં ધર્મામૃત છે. ધર્મામૃત કોણે વાંચ્યું છે? આખું ધર્મામૃત આખું વાંચ્યું છે? શું આવે છે ધર્મામૃત ની અંદર? તો એ વાંચ્યું ના કહેવાય. તો એ છોડો, વાંચ્યું છે એ વાંચ્યું જ ના કહેવાય. તો પછી યાદ રહે તો વાંચ્યું કહેવાય, બાકી કઈ વાંચ્યું ના કહેવાય. એ તો વયું ગયું. હવે તમારે શું કામનું? હે, તમારે કઈ કામનું યાદ નથી તો? યાદ હોય તો આપણા માટે કામ લાગે. ભૂલી ગયા એટલે આપણી માટે કોઈ કામનું નહીં. સાધુના પંચવર્તમાન છે ધર્મામૃતમાં, અને સાધુએ નિત્ય પ્રત્યે એનો પાઠ કરવાનો છે. એના પંચવર્તમાનમાં એક નિસ્નેહી વર્તમાન છે.
બહુ લાંબી કથા નહીં કરીએ, પણ ટૂંકમાં આપણે જોઈશું. તેની કથા પછી કરીએ તો બહુ વિસ્તાર વધી જાય. એટલે મહારાજ નિસ્નેહી વર્તમાનમાં કહે છે કે જેણે ગ્રહસ્થ આશ્રમ મૂક્યો છે તેવા ત્યાગી સાધુઓને પણ સ્નેહ કરી અને વારંવાર જન્મ મરણ પમાડનારી પોતાના પુત્ર સ્ત્રી આદિક સંબંધીની સ્મૃતિ થાય છે. લગ્ન કરીને સાધુ થયો હોય તો એને સ્ત્રીને વિશે એની યાદ આવે ને, એમાં સ્નેહ ઉપજે ને, કે ટળી ન જાય. ભગવા પહેરે એટલે બધું ટળી જાય. એ તો સાધન કરવા પડે. માથું મુંડાવાથી સાધુ થઈ જાય, માથું મુંડાવવું પડે ત્યારે સાધુ થવાય. એટલે વારંવાર જન્મ મરણ પમાડનારે પોતાના પુત્ર સ્ત્રી આદિક સંબંધીની સ્મૃતિ થાય છે. મનુષ્યને મરણ સમયે સ્ત્રી પુત્ર ધન ઘર તથા પશુ પક્ષી વૃક્ષ આદિક પદાર્થોને વિશે સ્નેહથી ભૂતનો અવતાર આવે છે. શું કીધું? હા, એટલે જેને જેને પોતા બહુ પાડ્યા હોય કૂતરા કૂતરા કઈ, તો એમાં ધ્યાન રાખવું કે આપણો આવતો અવતાર શેનો આવશે. અહીંયા જોઈ લેવા. સત્સંગી જીવનમાં કે જો કે ઘરનું નથી, મહારાજની વાત છે. સતાનંદ સ્વામીએ લખેલું છે, દીનાનાથ ભટ્ટે સંશોધન કરેલું છે, ને મહારાજ પોતાના મસ્તક ઉપર લઈ અને પ્રમાણ કર્યું છે સત્સંગી જીવનને. એટલે એ ગ્રંથરાજ છે. આ પણ કપોળ કલ્પિત વાત નથી. મનુષ્યના મરણ સમયે સ્ત્રી પુત્ર ધન ઘર તથા પશુ પક્ષી વૃક્ષ આદિક પદાર્થને વિશે સ્નેહથી ભૂતનો અવતાર આવે છે. એટલે મૃત્યુ સમય થાય ને ત્યારે ભગવાનની મૂર્તિ સામે રાખવી, પણ દેહના સંબંધીને સામે ગોઠવવા નહીં. નહીતર એમાં જો હેત રહી ગયો અંત સમયે તો પછી કઈ યોનિમાં જવું પડશે. અક્ષરધામ તો બહુ છેટું રહી જશે અને ભૂતની યોનિમાં પછી જવું પડશે. મૃત્યુ પર્યંત દેહનું દુઃખ પણ પોતાના ચિત્તમાં નહીં ગણી અને સ્નેહ થકી પોતાના કુટુંબનું પોષણ કરવાને વિશે પુરુષની પ્રવૃત્તિ થાય છે. જેને કારણે સ્નેહને કારણે પોતાની જ્ઞાતિ ન હોય એવા સ્ત્રી પુરુષ પણ પરસ્પર સ્નેહ થઈ જવાથી પોતાના માતા પિતા આદિક સંબંધીનો ત્યાગ કરી એકબીજા સાથે પરદેશ જતા રહે છે. 200 વર્ષ પહેલા લખ્યું, જે અત્યારે ચરિતાર્થ થાય છે, જે આપણે જોઈએ છીએ. પોતાના સંબંધીજનો વારંવાર તિરસ્કાર કરે છતાં પણ પુરુષને પોતાના સંબંધીજનોમાં સ્નેહ હોવાથી નિશ્ચય વૈરાગ્ય ઉપજતો નથી તથા તેમનો ત્યાગ કરતો નથી. ઘરના હમણાં 2-4 ખાસડા મારે તો વૈરાગ્ય થઈ જાય, પણ સાધુ 2 વચન કે તો વૈરાગ્ય થઈ જાય મંદિરથી. આપણે કાંઈ મંદિર જવું નથી, બીજે જઈશું, અહીંયા શું જાય. પણ ઘરના 2-4 ખાસડા મારે, 2-4 વેલણ મારે તો એવું થાય કે આપણે મંદિર ઘર છોડીને નીકળી જઈએ, સાધુ થઈ જઈએ. તા કેવું નથી થતું. કેમ? એની સાથે સ્નેહ જોડાયેલો છે. મરણ પામેલા પોતાના પતિ અને પુત્રોની પાછળ સ્ત્રીઓ આપઘાત કરે છે. પોતાના સંબંધીઓમાં સ્નેહને લીધે પુરુષો જીવની હિંસા કરી અને પોતાના સંબંધીનું પોષણ કરે છે. જેવી રીતે વાલીઓ લૂંટારો કરતો હોય એવી રીતે સ્નેહ થકી મનુષ્ય તથા પશુ પક્ષીઓ ભૂખનું દુઃખ સહન કરે અને જ્યાં ત્યાંથી ખાધાની વસ્તુ લઈ આવી અને પોતાના બાળકનું પોષણ કરે છે. સ્નેહને લીધે પોતાના કુટુંબનું પોષણ કરવા સારું જેમાં નિશ્ચય એવા ચોરી આદિક કર્મો તથા નાવમાં બેસી અને સમુદ્ર પાર કમાવા જવું આદિક કર્મને વિશે મનુષ્યની પ્રવૃત્તિ થાય છે. અસત્ય બોલી અતિશય કષ્ટ સહન કરીને તથા નીચ માણસની સેવા ચાકરી કરીને પણ જ્યાં ત્યાંથી ધન લઈ આવી અને સ્નેહ થકી મનુષ્ય પોતાના સંબંધીનું પોષણ કરે છે. અતિશય કષ્ટ સહન કરીને વિદેશમાં જાય તો ત્યાં શું એની માટે કઈ ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરની સર્વિસ તૈયાર હોય છે. અહીંયા બેંક મેનેજર હોય પણ ત્યાં તો ગાડી જ જોતો હોય પેટ્રોલ પંપ ઉપર, કાં તો હોટલમાં ઓલી ચાદરો જ બદલતો હોય. ખોટું નથી હો, સાચું છે. બાકી કાંતિ દાદા જઈ આવ્યા અમેરિકા. કાંતિ દાદા અમેરિકા જઈ આવ્યા ને તમે? અમેરિકા જઈ આવ્યા છો ને તમે?
નથી ગયા એક વાર હજી? તો ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ જઈ આવ્યા. ત્યાં શું હોય બધાની સ્થિતિ? બધાની સારી જોબ હોય છે કે શું કરતા હોય બધા ભારતીયો? ત્યાં જઈને શું કરતા? અમે તો પ્રત્યક્ષ જોયેલું છે. દુબઈ હતો 4.5 વર્ષ, એટલે મને તો બધી ખબર છે ત્યાં વિદેશની કેવી બધી પરિસ્થિતિઓ હોય છે. ત્યાં આખો દિવસ મજૂરી કરે, સવારથી સાંજ લઈ અને ઓલા તગારા ઉપાડતા હોય, પણ ફ્લાઇટમાં બેસે ત્યારે કોટ અને ટાઈ પહેરીને બેસે. એટલે ત્યાં ઘરે શું થાય કે ભાઈ એક્ઝિક્યુટિવ ઓફિસર છે ત્યાં વિદેશમાં, ત્યાં કોને ખબર શું કરતો હોય. એટલે આવું જીવન હોય છે ને. એટલે અતિશય કષ્ટ સહન કરીને, નીચ માણસની સેવા ચાકરી કરીને પણ જ્યાં ત્યાંથી ધન લઈ આવી અને સ્નેહ થકી મનુષ્ય પોતાના સંબંધીનું પોષણ કરે છે. પોતાની જાતિથી ભિન્ન એવા પશુ પક્ષી આદિકને વિશે પુરુષને પોતાના પુત્રાદિક સંબંધીમાં થાય તેવી કષ્ટદાયક આસક્તિ થાય છે. પુત્રાનું જેવું પાલન કરે એવું માતા પિતાનું કરે. પુત્રાની પાછળ મહિના 25,000 ખર્ચે, પણ માતા પિતા ક્યાં હોય? વૃદ્ધાશ્રમમાં હોય છે ને. તો આ આસક્તિ શાના થકી થાય છે? સ્નેહને લીધે એમાં આસક્તિ થઈ જાય છે. એટલે પોતાની જાતિથી ભિન્ન એવા પશુ પક્ષી આદિકને વિશે પુરુષને પોતાના પુત્રાદિક સંબંધીમાં થાય તેવી અતિ કષ્ટદાયક આસક્તિ થાય છે. રોગ તથા વૃદ્ધાવસ્થા થકી જીર્ણ થયેલા પોતાના શરીરમાં પણ સ્નેહ થકી જીવવાની આશા રહે છે. શરીર એકદમ જીર્ણ થયું હોય તો એ જીવવાની આશા જાય છે ને. તો એ જીવવાની આશા એ મુકતો નથી. આ ઘણાને દેહ છૂટે નહીં ને એનું કારણ આ જ હોય, જીજીવિષા. એ જીવવાની આસક્તિ, જીવવાની ઈચ્છા, કે હજી કંઈક લઈ લેવું, હજી કંઈક આ લોકમાંથી લઈ લેવું છે. એટલે 90, 95 વર્ષ થાય તોય જીવ ન જાય. જોયું એને શું હોય? આસક્તિ હોય જીવવાની. આટલું ભોગવ્યા છતાં પણ હજી એને તૃષ્ણા મટતી ન હોય આ જગતની. એટલે પછી દેહ છૂટે નહીં. એટલે પોતાના સગા સંબંધી અધર્મી હોય છતાં તેમને માટે સ્નેહ કરીને પક્ષપાત થાય છે. શું કે છે? પોતાના સંબંધી અધર્મી હોય છતાં તેમને માટે સ્નેહ કરીને પક્ષપાત થાય છે. મનુષ્યને સ્નેહથી અન્યાયને વિશે ન્યાયની બુદ્ધિ અને પાપને વિશે પુણ્યની મતિ થાય છે, તથા અનાત્મા જે દેહ તેને વિશે આત્માની બુદ્ધિ થાય છે, અને અસત્યને વિશે સત્યપણાની બુદ્ધિ થાય છે. શેને કારણે થાય છે? સ્નેહને કારણે થાય છે. અન્યાયને વિશે ન્યાયની બુદ્ધિ. ગમે એવો અન્યાય હોય, વકીલો શું કરે? ખોટું એને સાચો સાબિત કરે ને કોર્ટમાં. એટલે પાપને વિશે પુણ્યની મતિ થાય છે, અને અનાત્મા જે દેહ તેને વિશે આત્માની બુદ્ધિ થાય છે. જેમ આપણે થઈ ગયું છે, દેહને પોતાનો માની લીધો છે ને કે આપણો જ છે, કાયમ રહેવાનું છે. કાયમ રહેવાનું છે ને દેહમાં, એક દિવસ છોડવો પડશે. ના ના, આપણે કઈ ચિરંજીવી નથી આપણને કર્યા. તો એ દેહને કેટલું જતન કરે છે. દિવસ દરમિયાન દેહનું જેટલું જતન થાય એટલું આત્માનું થાય છે. કેમ? અનાત્માને વિશે આત્માની બુદ્ધિ થઈ ગઈ છે એટલે, અને અસત્યને વિશે સત્યપણાની બુદ્ધિ થાય છે. આ જગત અસત્ય છે તો એ સત્ય મનાઈ ગયું છે ને, અને સત્ય છે એ અસત્ય મનાઈ ગયું છે. રૂડા ગુણવાન પુરુષના રૂડા ગુણને વિશે પણ દોષની બુદ્ધિ સ્નેહ થકી થાય છે. સારો ગુણવાન પુરુષ હોય, સારા સાધુ હોય તો પણ શું થાય? રૂડા ગુણોને વિશે દોષની બુદ્ધિ સ્નેહ થકી થાય છે. એવા કુસંગી સાધુમાં હેત થઈ ગયું હોય તો પછી સાચા સાધુમાં હેત ન થાય, એમાં દોષ પરટે. વિચાર કરો, કુસંગીમાં હેત થઈ ગયું હોય, કુસંગી સાધુમાં કે કુસંગી હરિભક્તમાં, પછી એને શું થાય? સારા સાધુ ને સારા હરિભક્તમાં દોષ બુદ્ધિ થઈ જાય. એ સાચું કે એને મનાય નહીં,
કેમ કે હેત થઈ ગયું ને કુસંગમાં, કુસંગી સાથે હેત થઈ ગયું એટલે સત્સંગીમાં પછી એને દોષ ને બુદ્ધિ થવાની જ. હું સાચો ને મારા ગુરુ સાચા છે ને, બાકી બધા ખોટા. એ ગમે એટલું સાચું કે પણ એનું સાચું મનાય નહીં, મનાય? કેમ કે કુસંગમાં હેત થઈ ગયું ને પહેલેથી. એટલે રૂડા ગુણને વિશે પણ દોષની બુદ્ધિ સ્નેહ થકી થાય છે. દોષ વાળા પુરુષના દોષને વિશે ગુણની બુદ્ધિ એ પણ સ્નેહથી થાય છે. જે પંચવર્તમાન યુક્ત નથી, 30 લક્ષણ યુક્ત નથી, એવા સાધુ માં ગુણની બુદ્ધિ થઈ જાય. એ ગુણની બુદ્ધિ થવાનું કારણ શું? ખોટા સાધુમાં એટલે હેત વધવાનું કારણ શું? ગુણ બુદ્ધિ થવાનું કારણ શું? મુખ્ય આપણા સ્વભાવનું પોષણ કરે એટલે એમાં થાય ગુણ બુદ્ધિ. બીજું શું થાય? આપણને સારી રીતે રાખે, ખાનપાન બધું સારી રીતે કરાવે, હાર તોરા કરે, સન્માન કરે, એટલે એમાં ગુણ બુદ્ધિ થઈ જાય. અને એકવાર એમાં ભલે દોષ છે આપણને ખબર છે, તોય આપણું રાખે છે ને, આપણને સારી વ્યવસ્થા કરી આપે છે ને, આપણને સારા ઉતારા પાણી કરી આપે છે ને, આપણને સારું ખાવાનું આપે છે ને, ભાઈ જેવા હોય એવા આપણું સચવાય છે ને, પણ એને ખબર નથી કે એ આત્માનું ભૂંડું થાય છે. એ ધામની જગ્યાએ ધક્કા ખાવા પડે પછી એને. એ શેનાથી થાય? સ્નેહને લીધે થાય. એની સાથે સ્નેહ થઈ ગયું પછી એને સત્ય ખબર પડતી નથી. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા આદિ ઘણા દોષો સ્નેહ થકી થાય છે. આવો સ્નેહ ત્યાગી સાધુઓનો શત્રુ છે મહારાજ કે. એટલે એક તો કામના અને બીજી પોતાના કુટુંબીને વિશે પ્રીતિ. આ બે કુલક્ષણ જેમાં હોય મહારાજ કે અમને પશુ જેવો જણાય છે. તેમાં પણ જેને પોતાના સંબંધીમાં વધુ હેત હોય તેનો તો અમારે અતિશય અવગુણ આવે છે. જો તુલસીદાસની બહુ સરસ સાખી છે. તુલસી કબૂ ન જાइए अपने बाप के गांव, दास गया तुलसी गया रहा तुलसिया नाम. समझानी साखी गाई. तुलसी कबू न जाइए अपने बाप के गांव, दास गया तुलसी गया रहा तुलसिया नाम. ત્યાં તો બધા ઓળખતા હોય, જન્મભૂમિ હોય ત્યાં નાનપણથી રમ્યા હોય બધા સાથે. પછી શું? તુલસીદાસ વયું જાય, દાસ ગયા તુલસી ગયા, એટલે આ તો ઓલો તુલસીઓ. ભલે ને સાધુ ભાઈ ગમે એવું હોય, શું કે આ તો ઓલો તુલસીઓ આપણી સાથે રમતો છે ને. શું ઇજ્જત રહી? હે કઈ ઇજ્જત પછી? તુલસીદાસે બહુ માર્મિક બધી સાખીઓ લખી છે, ક્યારેક વાંચવી. ખૂબ સરસ સાખીઓ છે તુલસીદાસની. વાંચીએ ને તોય વૈરાગ્ય થઈ જાય એવી સરસ સાખીઓ છે બધી. પણ આપણે પાસે ટાઈમ છે નહીં આ બધા માટે. વાંચવાનો ટાઈમ જ નથી ને અત્યારે. ક્યાં કોઈની પાસે ટાઈમ છે વાંચવાનો? પણ બહુ સરસ છે. ક્યારેક જીવનમાં આ બધું વાંચવું ને જીવનમાં ઉતારવું, નહીતર પછી ધોયેલા મૂળાની જેમ પાછા જઈશું આપણે આવા ને આવા. સરસ વાત આપણે આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજને શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ શ્રીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી